नमस्ते बाळको, आजनो आपणो विषय छे कलसूर पाठ धोरण 3 पाठ 5 कोरो काजबो भीनो चांदो। बाळको अहीं आपणे घणी बे वार्तानी अने बे कवितानी समझ मेळवी लीधी छे, तो आगळ आपणे पाना नंबर 81 पर जे वार्तालाप आप्यो छे एनी समझ बाकी छे, तो एनी समझ आपणे आजे मेळवीशुं। अहीं शुं लख्युं छे के वाँचो विचारो कहो अने लखो। અહીં આપણને આપ્યું છે અધ્રિત પતંગિયું બન્યું અને પ્રતીક્ષા વંડો બન્યું। તેઓ 2 મિનિટ આંખ બંધ કરીને બેઠા, પછી પોતાના જૂથમાં નીચે પ્રમાણે રજૂઆત કરી। અહીં શું કરે છે, અધ્રિત છે, એક છોકરો છે એનું નામ છે અધ્રિત છે અને છોકરી છે એનું નામ છે પ્રતીક્ષા। અધ્રિત પતંગિયું બને છે અને પ્રતીક્ષા વંડો બને છે। તો અહીં એ તેઓ બંને રમત રમે છે કે 2 મિનિટ તેઓ આંખો બંધ કરે છે અને પોતાનામાં એવી કલ્પના શક્તિથી કલ્પના કરે છે કે હું પતંગિયું હોઉં તો શું કરું, કેવી રીતે કરું, ક્યાં જાઉં, એની વાર્તાલાપ અહીં આપી છે। તો અહીં જો અધ્રિત પતંગિયું બને છે અને એને કેવું થાય છે એની આપણને અહીંયા વાત કરવામાં આવી છે, તો આપણે એની સમજ મેળવીએ। અધ્રિત કહે છે, મેં તો એક પછી એક ફૂલ પર જવા ઉડાઉડ કર્યું કે એક પછી એક ફૂલ પર જવા ઉડાઉડ કર્યું ફૂલ પર બેસીએ ત્યારે તો મલમલની ગાડી જેવું લાગી, ગાડી પર બેઠા બેઠા મેં તો ધરાઈને જાત જાતના રસ પીધા, ધરાઈ ગયા પછી હું તડકો ખાવા બેઠું। બરાબર અધ્રિત પતંગિયું બને છે અને કેવું થાય છે કે એક ફૂલ પરથી બીજા ફૂલ પર એ ઉડીને જાય છે, જાણે મલમલની ગાડી મખમલની ગાડી પર બેઠી હોય તેવું લાગે છે। એને ગાડી પર બેઠા બેઠા શું કર્યું, ધરાઈને ફૂલનો રસ પીધો, જાત જાતના ફૂલનો રસ પીધો, ડરાઈ ગયા પછી તડકો ખાવા બેસે છે, તડકો વધ્યો એટલે મેં ગોગલ્સ પહેરી લીધા, પવન ધીમો હતો, હું હિંચકતો હોઉં એમ લાગતું હતું। બરાબર તડકો વધ્યો એટલે શું કર્યું, ગોગલ્સ પહેરી લીધા કે જેનાથી એને તડકો આંખે લાગે નહીં, પવન પણ ધીમો હતો અને એ પોતે હિંચકતો હોય તેમ એને લાગતું હતું। હિંચકે ઝૂલવાની તો ખૂબ મજા પડી, એટલામાં જોરદાર પવન આવ્યો, હું તો પાંખડીને ચોંટી જ પડ્યું, પછી મને બીજા ફૂલના રસ ચાખવાનું પણ મન થયું। શું થયું કે હિંચકે ઝૂલવાની તો એને ખૂબ જ મજા આવી, એટલામાં એને જોરદાર પવન પણ આવ્યો અને પાંખડીને ચોંટી જ પડ્યું, પછી બીજા ફૂલના રસ ચાખવાનું મન થયું। હું પાડોશના બગીચે જવા ઉડ્યું, ત્યાં રસ્તામાં દરિયો આવ્યો, આખો દરિયો ઉડીને હું સૂર્યાબહેનના બગીચે પહોંચ્યું। શું કહે છે કે આ રીતે એક ફૂલ પરથી બીજા ફૂલ પર જાય છે, મખમલની ગાડી પર બેસે છે, ધરાઈને રસ પીએ છે, તડકો લાગે છે એટલે ગોગલ્સ પહેરે છે, પછી હિંચકે પણ હિંચે છે એટલે હિંચકા ગાય છે, અને ત્યાર પછી જોરદાર પવન આવે છે અને ફરી પાછો એને બીજા ફૂલના રસ ચાખવાનું મન થાય છે અને એ ફરી પાછો પાડોશીના બગીચામાં એને ઉડવાનું મન થાય છે, જવાનું મન થાય છે, તો ત્યાં રસ્તામાં શું આવે છે, દરિયો આવે છે અને આ આખો દરિયો ઉડીને એ સૂર્યાબહેનના બગીચે પહોંચે છે। પ્રતીક્ષા કહે છે, તને બીક ના લાગે, કોઈ દવા છાંટી દે તો। બરાબર પ્રતીક્ષા શું કહે છે અધ્યેતને કે તને બીક ના લાગે, કોઈ દવા છાંટી દેતો, તો અધ્યેત શું કહે છે, શાની બીક, હું તો માસ્ક પહેરું છું ને। શું કહે છે અધ્યેત કે શેની બીક લાગે, હું તો માસ્ક પહેરું છું। બાળકો અહીં આપ્યું છે આપણને અધ્રિત પતંગિયું બને છે તેના વિશે આપ્યું છે, પણ હવે જે પ્રતીક્ષા જે વંડો બને છે એનું આપણે જાતે કલ્પના કરવાની છે અને જાતે લખવાનું છે। તો અહીં શું કહે છે કે વંડો બનેલી પ્રતીક્ષાએ શું કહ્યું હશે, તો આપણે મનમાં એવું ધારવાનું છે જો પ્રતીક્ષા વંડો બની હોત તો શું કરે, એટલે કે આપણી રીતે લખવાનું કે જો હું વંડો બનું તો શું કરું એમ। તો અહીં લખવાનું, જો હું વંડો હોઉં તો રસોડામાં જઈને સારી વાનગી ખાઉં છું, બાળકો જ્યાં પુસ્તક મૂકે તે જગ્યાએ હું રહું છું, હું લોકોના ઘરમાં પાણીની સિંકમાં તેમજ બાથરૂમમાં રહું છું, મને લોકોના ઘરમાં વધારે ગમે એટલે હું ઘરની બહાર ભાગ્યે જ રહું છું। એટલે અહીં શું લખવાનું, વંડો બનેલી પ્રતીક્ષાએ શું કહ્યું હશે, તો લખવાનું કે જો વંડો બને પ્રતીક્ષા વંડો બની હોત તો તે રસોડામાં જઈને સારી વાનગી ખાય
खासे पछी बाळको ज्यां पुस्तक मूके त्यां ते निवास करशे। प्रतीक्षा लोकोना घरमां पाणीनी सिंकमां तेमज बाथरूममां रहेशे अने लोकोना घरमां एने वधारे गमशे एटले ते घरनी बहार भागे ज रहे छे। आ रीते आपणे लखवानुं छे। बीजुं छे पतंगियुं साना पर हींचे छे, तो पतंगियुं हिंचका उपर हींचे छे। ત્રીજું પતંગિયાને દરિયો લાગ્યો તે શું હશે, તો પતંગિયાને દરિયો લાગ્યો તે નાનું તળાવ કે પાણીનું મોટું ખાબોચિયું હશે। બાળકો આ સાલ જે હું તમને આમાં લખી આપીશ અને તે તમારે નોટમાં લખવાના રહેશે। આમાં ઘણા બધા આગળ પણ આપણે જોયા છે, ઘણા બધા ઘણી બધી એક્ટિવિટી આવે છે, જવાબ લખો, તો આ સવાલના જવાબ પણ હું તમને આમાં લખીને ફોટા મોકલીશ, એ પણ તમારે નોટમાં લખવાના છે। અને આ ખાલી જગ્યા યોગ્ય વિકલ્પ મૂકો, જે પણ પ્રવૃત્તિ છે એ હું તમને જેટલું લખવાનું છે એ બધું આમાં લખી આપીશ અને ફોટા મોકલી આપીશ। તમારે નોટમાં સારા અક્ષરથી લખવાનું રહેશે। બાળકો આ પાઠ આપણો અહીં પૂરો થાય છે। સવાલ જવાબ અને જે ખાલી જગ્યા ખરા ખોટા છે તે હું તમને ફોટા મોકલી આપીશ। નમસ્તે।